વિહોદમાં હવે મોર કરી વિહોદમાં કીધું છે ને ભાઈ સુખીઓ વાળી વાને જેમાં દુખિયા ઉકેશો પણ લાગ્યું એ જન કરમની કે અરે એમાં કોને દેવો બધા મારા દાદા રૂડાની દીવી મરી રાપરના મજા મજાણી જોઈ રાપરની જગ્યા માથે માંડેલું મંડાળ જો ખોટું થવા દઉં અને મારા દાદા રૂડાનો જો વ્યવહાર જવા દઉં મારા ગોરાનો જો ધર્મ જવા દઉં અને રાપરની જગ્યા માથે મારી દુઃખની વસ્તીની જો માયા મેલું ને તેથી મને વીહરી કોઠાવડી મને ઘોડિયાને ખોજ લાગેલા રાપરની જગ્યા માથે મારા દાદા રૂડાની દેવી મારા દાદા ગોરાની દેવી મારા બાપ વીહરી કોઠાવરી મારી ખોડિયાર બેટા રાપરની જગ્યા માથે જો નબળો નિહાકો નાખવા દઉં ને તેથી મને દાદા ગોરાની દેવી મને ખોજ લાગી જાય મને ખોજ લાગી જાય
આજે રાડલા બદલાની જગ્યા માથે મહેમાન બની સૌને અને આ માંડલાની માલિબા જો નબળો નિહાકો નાખવા દઉં ને તેથી મને લોબડિયાની ને મને ખોડિયાલ ને જગતમાં ખોઈ લાગી જાય ભાઈ કોઈ જાદુગરો આવે કોઈ વૈદાગરો આવે કોઈ કામણીઓ આવે અને એવા સમયની માલિકા મને મેળવીને હાથ કરી અને જો વૈદાગરાની વૈદા જો પાણી ઘોડે પી ન જાવ ને એ તેથી તો તારા કાને મેળવી જેવો ઘણી નતો હો એવો ઘણી નતો હો બાબા બાળી નાથની જોડી દીવ મનારી મારી કામરૂ દેહના ઇલાની બહાર મારી મારી મેળડી તલવારી જા મારા બાપ વીર્યનો પડ્યો ભાગલો મારા દાદા વીરાનો પડેલ ભાગલો મારી બા કોઠાવરી બેટા મારા વીર્યનું નબળું પાણી મેલી જો વેગરી જાવ ને તેની મારી કોઠાવરીના નામનો સાડીઓ બાંધી જા નામનો સાડીઓ બાંધી જા મોળ પરની જગ્યા માથે પડે એ દુબળી વસ્તી છે દુબળી હો તારા સિવાય કોઈ નથી પણ બેટા એ મોડપણની જગ્યા માથે જો મારી વસ્તીનું જો બાવડું મેલું અને મારી વસ્તીને જો ઓશિયારા થવા દઉં તો મને વીરની જીવિત મને કોઈ પડી જાય ગાડું દેખી હોવ કે પણ ભાગલ ગાડે બેહે કોણ ભાગલ ગાડે મારા બાપુ વિરાની દીદી ત્યાં મારી કોઠા બધી મારી ગવિદળની જગ્યા એકલ ઝાડવું છે મારી ખોડિયાલ મારી વિહરી બધા મારા દાદા રૂડાની દીવી
એમાં બેટા મારા આકુડા શું હોશિયાર આહુડા પડે અને ગવિદળની જગ્યા માથે જો એકલનું જો પાવડું મેલું અને બેટા કદાચ જો આ લોબડીનો સાયો છે ને બેટા જો મારી લોબડીનો સાયો જો કદાચ બે ઘડી જો વિખાવા દઉં ને તેરી મને દાદા રૂડાની દેવી મને ખોડિયાને ખોજ પડી જાય हो बेटा जो दुबरी वाड़े जो सापू पड़वा दो मारा अकुड़ा तेरी बने दादा रूड़ानी मानेनी खोड़ियाल में विहरी ने खोज लागी रही जा કદાચ મને દાદા પૂરા મને રૂડા બાપાને હાથ ગઈ અને જો માંડલે આવી તું ફોનો રહું ને તેની મને દાદા રૂડા ને હોય લાગી જાય આમાં જાજો ભાગ સાંભળવાનું છે આમાં જોવાનું ઓછું છે સાંભળવાનું વધારે છે આમાં કોઈ હરકતી રીંગ હોવાનું નહીં કર કે મારું ખાલી સાંભળો માના કાઢવાના માના દર્શન કરો કારણ કે હું શરૂઆતમાં બોલ્યો કે આપણે દૈવિક સમાજ માનું કાર્ય હોય દેવીનું કાર્ય હોય આ કોઈ મોજ મજા કરવા હાટું થઈને નથી કરતા હા આ કાર્ય કોઈ મોજ મજા હાટું નથી આપણે ધર્મ કાર્ય છે તો ધર્મ કાર્યની માલિકા થોડોક ધર્મ હામો ધ્યેય રાખીને બેહવું પડે આપણો રુદિયો રહ્યો ધર્મ હામે હોવો જોઈએ બોલા મણા સાગરિયા પાવરિયા ડાકરા તો અહીંયા છે ક્યાંક હજારો ગૌની વાટે વહી ગયા હોય કોઈ ન હોય જીવાભાઈ કોઈ ન હોય ત્યાં કોઈ ડાકલું વગાડવા વાળો ન હોય કોઈ ટપોરો મારવા વાળો ન હોય કોઈ પાવરિયો ન હોય ત્યાં તો ખાલી આમ જો અંતરથી હાથ કરીને જાય ક્યાં ગઈ મારી વડવાડી દેવી ક્યાં ગઈ મારા દાદા ગોરાની ભક્તિ રાજકોટની બજારની મલિકની વસ્તી આહુડા પાડતી હતી રાજકોટની જગ્યા માટે ઓ સિયારું યા દેખી ગઈ મારા દાદા ગોરાની
આજે રાજકોટની જગ્યા માથે મંડાણ માંડો અને મને બાપ ગોરાની દેવીની મને કદાચ હાથ કરો અને જો વિહિરી જો આવી ઊભી ન રહું અને આજ મારી નાયત આવી છે ને મારી નાયતની મારી બાજુ માટલાની મારી બાજુ જામને પડવા દઉં ને તેની મને દાદા ગોરાની ભગતજીની દેવીની મને ગંદકીની દેવીની મને વિહિરીને કોઈ લાગી જાય મારી રાખની માયા મેલતી નહીં મારી રાખની માયા એ રાખ વસ્તુની માયા નો મેલતી હો બેટા મારી વસ્તી મારી કીધી કરે મારી દાદા ગોરાની દેવીના સીધેલા કેળે હાલે અને બેટા મારી વસ્તીના જો નબળા નિહાકા જો હુના પડવા દઉં અને મારી વસ્તીના જો મનના ન કરી દઉં ને એ તને મને દાદા ગોરાની દેવી મને વિહિરી જાય કોઈ લાગે ભાઈ જાગતું મહાની હોય તો સુનું ન કરી દઉં અને વૈદાગ્રની વૈદા જો પાણી કરી પી ન જાવ ને તેથી મને મેરડીને મને ભોજ લાગી જાય છે મેરડીને મને ભોજ લાગી જાય છે ભોજ લાગી જાય મરી વાગિયા મેળાની ભાગનારી મરી માં ખોડિયા દાદા ગોરાના ભેખની દેવી સૌ એકદી શેરમાંથી હાથું થઈ ભગવો ભેખ પહેરી લીધો હતો અને તેથી કદાચની વાંક્યા મેળા ભાંગી દીકરા જેવા જેને દાન દીધા મરી લુગડીયું ના વાય મરી ધાવરિયા મરી માં ખોડિયા ખાડ કોઈ જાદુગરો બતાય અને વૈજાગ્રની વૈજા જો પાણી કોઈને જો પી ન જાવ ને તેની પણ મેરડીના નામમાં સાડી બાજી જાય કદાચ રૂડા દાદા હુરા પૂરા થઈ અને કદાચ બેઠા હોય અને બેટા મારું વાઘેલા કુળનું 100 મહિનાનું સોરું રોવે અને જો આવી જો ઉભો ન રહું ને તરી મને રૂડા બાપા હુરા પૂરા ને ખોલ પડી હોય જય હો કાળ ભાઈ ભાઈ
ભાઈ ભાઈ ખરેખર ભાઈ મારા કાશીના એ કોટવાર એ મારા કાશીના કોટવાર એ મારા દાદા ગોરા એની કાશીની માલિકા અને તેની કાશીનો કોટવાર કદાચ છે મારો કાળ ભેરવ એના ભેગો કદાચ હાલી નીકળ્યો હોય બધા કદાચ મારું વાઘેલા કુળનું એના સામે કોઈ મીઠ માંડે અને મને કાશીના કોટવારને મને હાથ કરે અને જો કાળ ભેરવ આવીને ઉભો ન રહું ને એ સુધી મને કાશીના કોટવારને મને ખોજ લાગે મને કાળ ભેરવને એ કાળ ભેરવ રમે રાજા કાળ ભેરવ કેવો સમય આવે એવી વખત એવી વેળા આવે અને જેને કાશીના કોટવાર માથે કાળ ભૈરવ માથે ભાવ હોય અને ભલા માણસ જો આવીને ઉભો ન રહી જાય તો પેલા કહી દેતા હોય તો વાઘેલા છો ને તઈ શું તો વિહોતમાં ધૂળ હા હા માળી એમને જૂનું ભાઈ ભાઈ કાળ ભેરવ દાદા તો ઓછા ધૂણે છે કોઈ ધૂણતા નથી બને ત્યાં લગે મારા દાદા એ ગોરાની બંદગી વિચાર તો કરો કોઈ માતાજીને 2 હાથ કોઈને 4 હાથ કોઈને 8 હાથ પણ આપણા કળની દેવી એમાં હું ભેગો ભરતભાઈ કુડિયા મારા કળમાં વિહોત બેઠી છે આપણા કળની માલિકા વિહોત છે ને 20 ભજા અને 20 હાથના જેના માથે આશીર્વાદ હોય બધી નાખ એ વસ્તી કલાક કદાચ નબળો નિહાકો નાખે એમ કદાચ મારા દાદા પુરાના ભગવા ભેટની દેવી કહેવાય મારી વિહરી બેટા મારી વસ્તીને જો નબળો નિહાકો નાખવા દઉં ને એ તેની તો મને વિહરીને મને કાયદો કરશો મારી બા વિરોધમાં હાડા તંદીનું મળું બેઠું કર્યું પછી કદાચ ગોરા બાપાની હોય બાપુ બાપાની હાથી એક જ છે વિહોદ તો વિહોદ એક જ છે એટલું નહીં આલીકોટ તમે વાંકાનેરથી આમ જાવ ને એટલે પ્રાહ ગામ છે પ્રાહ વાળી વિહોદમાં પૂજાય છે કારોતરા નાગના ઝેર તો ઉતરી જાય ના ભાઈ મેં મારી નજરે જોયેલું પણ જેને લીટર ઝેરી દવા પીધી હોય
અને કદાચ ત્રાહની જગ્યા માથે મારી પાસે વિહોતના આઈસને વિયો જાય અને જો ઝેરી દવા ચડવા દઉં ને તેને મને વિહરીને ખોજ લાગી જાય. જો મારી દેવી હોય તો શેર માંથી ખોજ થોડી રાખે બેટા તો એક દી તારો ભગવો ભેખ ઉતારી અને બેટા જો એક નાની તો બબે દીકરા દઉં ને તો માંગીને વિહરીને દીધા છે. જય હો જય હો. દુઃખ વિનાની દીવી મળે ને રાગ વિનાની મરી દરિયાના લોઢની રમના મરી દરિયાના લોઢની રમના મરી મૂળ પરના રંગા માંડવાની દીવી યા મારા દાદા ડુંગરની દીવી મારા બાપ મોણપરના નવરંગા માંડવાની દેવી દરિયાના લોટની દેવી મારી ગેલી સિકોતર હો અને મારી વસ્તી હાલે કોઈ આંગળી સીધે બેઠા અને જો તલવારનો વેરો ન લઈ આવું ને તેથી મને સિકોતરના નામનો સાડિયો બાંધી હો નામનો સાડિયો બાંધી હો.
તને હરી પરની જગ્યા એ તને ગોવાલી મારા બાપ આ તો કાળનો મહાકાળ કહેવાયો. ભગવાન ભોળાનાથ ને મહાદેવ કહેવાય ને મારી પાવાની દેવી ને મહાકાળી કહેવાય. જઈ પોતાના રોદો સુખની માલિક આવી જાય ને તો અહીંયા પછી એને રોકવી ને બહુ અઘરી પડે. બેટા હરિભરની જગ્યા માથે મારી દીકરી વસ્તી માથે કોઈ કુડી નજર કરે મને બાપ હરજનની દેવી મને પાવાની દેવીને હાથ કરે ઓલા હોમીડા કોઈને કોઈ સંતરનો વેરાગ કરે બેટા અને જો હેમાળેથી જો પાછી નજરું ન માંડું ને તેથી મને દાદા હરજનની દેવી મને પાવાની દેવીને ખોટ લાગી જાય. નસો કાઢી સતરી સુરવાળું જંતર બનાવી હેમાળાની કેડીએ બેસી ગયો. પાવાની દીદી હેમાળે જાતી હતી ને હાથ ગાળવા હેમાળાની કેડીએ આડે બેસી ગયો અને જંતરના ટપોરા મારતો હોય મારી પાવાની દેવીને કહેતો હોય હરજણ જેવો વિયોગીઓ પણ બેટા હું પાવાની દેવી એક દિના સમય મારા બાપ હરજણના બોલે બધાની છું અને કદાચ જો બોલે બીજો બોલ માંડું ને તેથી મને પાવાની દેવી મને મેળવી મને ખોટ લાગી જાય ભાઈ ખોટ લાગી જાય ભાઈ. એક મારી પાવાની દેવી મારા દાદા હરજનની દેવી અને એક મારી મેરડી હોય બેટા મારી વસ્તી માથે કોઈ હેરું માંડે અને જો હેરુંનું અજાયણું જવા દઉં ને તેથી મને બાપ હરજનની દેવી મને પાવાની દેવી મેરડી ખોટ લાગી જાય. આયા તો મારી નવાણું નાક બેઠી છે કોક દીક વેડા કોક દીક સો ઘડ્યું અને તારા ભુવા હામે કોઈ લાગ્યો લાગ માંડે દેખાડ જો તારા બાપ હરજને જો મેરડી પૂજી હોય અને બેટા જો એવા સમય આવીને ભીડો રહું ને તેથી મને દાદા હરજનની દેવી મને ખોટ લાગી જાય હો.
ચોકમાં ખાલી કંડિયો મેલ અને કોઈ મને દાદા હરજનની મને મેલ લઈને ટપોરો મારે અને જો હવા મેંકની નાગણી ન બનું ને તેથી તો મને ઉગતાની દેવી મને મેલ લઈને કોઈ લાગે ભાઈ મારા મધરી રાતના મોગામાં એ મારા મધરી રાતના મોગામે માન ચન મનારું ચન રીજા ખરેખર ભાઈ હજી હમણાં આ ભુવાને ભુવા થઈ પાસે જાજો સમય નથી થયો રાપરની જગ્યા મારા દાદા દાયાનું કોઈ મારા દાદા દાયાની ધરમ એની બંદગી એની કમાય મારા દાદા એ દાયાની એ ભજેલી મરી કવાની મરી દગા કશિયા ભુવાઈ ધાબડી બરીમાં કલ ધરાવારીમાં ખોડિયા પાવાની દેવી દગાવડી મારીમાં ખોડિયાર પણ એમાં મારી મેરડી મારી મેરડી નું નામ લેવાય નહીં મારી મેરડી તો ઉઘાડી તલવાર છે મારી વગર પૈસાની કોરટ છે અને બેટા કદાચ છે મારી વસ્તી માથે મારા પહોળા માથે મારા હોલંકી માથે કોઈ આંગળી સીધે અને જો નાગણી બની જો હિસાબ ન કરું ને એ તેથી મને બાપ દાયાની દીવી મને મેરડી ને ખોજ લાગી જાય ભાઈ
માં ખોડિયાલમાં મેળવી તો છે પણ સોલંકી કુળની માલિકા શુભો કહેવાય હોય. મારી પાવાની દેવી દગાવડી ખોડિયાલની મેળડી પણ એમાં મારો સોલંકી વીર વાછરા દાદા પણ પૂજાય છે. મારા સોલંકી કુળના વાછરા દાદાને આપણે યાદ કરવા છે. દીવા બળે મારી જગાડ નો આવી સોલંકી વીર વાછરા સોલંકી વીર વાછરા દાદાને યાદ કર્યા છે ખાલી 2 મિનિટ. આવો છોડીઓ સલણ પડ્યું શોકમાં ઈંગડા થતું વેસાય મળે કોક સદનના પારખું તો એના મોઘામાં થાય. આ ધર્મ છે, આ પરાશક્તિ છે, આ તો સોધારી તલવાર છે ભાઈ. આગનીનો ગોળો છે, આ ઓળખી ઓળખાય નહીં, આ ભજી ભજાય નહીં. આની પાસે તો 2 હાથ ને ત્રીજું મસ્તક નમાવી પગે લગાવે, કારણ એને ઓળખવા વાળા અમારે ભગવાન દાદા જેવા, વસુ દાદા જેવા, હરિ દાદા જેવા જાળવા હાથ મળી તો વિહાઈ ગયા. આમ જોઈ તો અસલ સોરાડાની જૂની જગત અત્યારે રાપરની જગ્યામાંથી પીલો માંડ્યો છે. મળે થોડી મૂડી છે, ટૂંકી મૂડી છે, હાલા પણ વસતી તને ખબર છે મારા બાપ વસુની હરી. પણ બેટા એક દી રાપરની જગ્યામાંથી પોલીસો મારી વસ્તી હોશિયાર આહુડામાં પાડતા હો અને કદાચ થોરાડાની જૂની જગ્યા માથેથી જો પ્લાન કરી
અને એ રાપરની જગ્યા માથે મારી દુબરી વસ્તીની જો ખબરે ન આવું ને તેની મને દાદા ભગવાનની દેવી મને હરિની દેવી મને વસુની દેવીને કોઈ લાગી જાય ભોમનાથ કાલી મરી સુતી લાલા એ વડા ધામની કદાકી રાપરની જગ્યા માથે મારા હાડા તો પહોળા મારી હાડા તો વસ્તી માથે કોઈ આંગળી સીધે અને જો નાગડી બની જો સોટી નો જાવ ને તેથી મને ચાવું ને મને મેરડી મને ખોટ લાગી જાય ભાતના પોરની મરિયાણી કેવાય મરિયા મારું ચાવડા કુલ હાથ કરે અને જો વહમી વેળાની મારી પાસે દુઃખમાં ભાગલો ન પાડું ને તેથી મને દાદા ખેતર પાડને મને જગતમાં ઓળખે કોણ ઓ
હા મળે ભલે ભલે હુરા પુરાની હવાયું મારા દાદા ભગવાન બાબાની હવાયું એ મારા દાદા હરિની હવાયું મારા દાદા વસુની હવાયું મારી દેવીયું વાગે પૂજાતા હોય મારા સુરાપુરા રાપરની જગ્યા માથે અમારે ભગવાન દાદા વસુ દાદા હરિ દાદા જેવા હુરાપુરા કદાચ મારું ચાવડાનું 100 મહિનાનું સ્વરૂપ દુનિયાના હરે વી જાય અને બેટા જો એને પલવાર જો રેઠો મેલું ને એ તારું મને હુરાપુરાની જગતમાં હોય જાય